ઓકે, ચલો પેજ નંબર 25 એમાં પોઈન્ટ નંબર 7 ટ્રુ એન્ડ ફેર વ્યૂ. ટ્રુ એન્ડ ફેર વ્યૂ મીન્સ જે બિઝનેસ રિઝલ્ટ છે એ સાચા તો હોવા જોઈએ. સાચા મીન્સ it is an authentic and it has valid proof for each and every transaction. And fair means each and every transaction must be related to business. It means it is fair, યોગ્ય હોવા જોઈએ. નવ એલિમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે ને આપણને બધું ખબર જ છે. સૌથી પહેલા ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટના એલિમેન્ટ્સમાં કોણ કોણ આવશે? તો એસેટ્સ આવશે. તો એલિમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં એસેટ, લાયબિલિટી, ઇક્વિટી, ઇન્કમ અને એક્સપેન્સ મીન્સ આ 5 પાર્ટ પાડી દીધા. બેલેન્સ શીટમાં 3 વસ્તુ હોય. કયા કયા? એસેટ, લાયબિલિટી એન્ડ ઇક્વિટી. અને રેવન્યુ સ્ટેટમેન્ટ એટલે કે પ્રોફિટ એન્ડ લોસમાં ઇન્કમ અને એક્સપેન્સ. એસેટ કોને કહેવાય? આપણે 11 થી શીખી ગયા છે. એનીથિંગ વિચ ઇઝ ઓન્ડ બાય ધ બિઝનેસ એન્ડ ઇટ હેઝ સમ વેલ્યુ. એક તો ઓનરશિપ કોની હોવી જોઈએ? બિઝનેસની. અને એને વેચો તો શું મળે? પૈસા. તો ધેટ ઇઝ કોલ્ડ અસેટ. તો અસેટ ઇઝ રિસોર્સિસ controlled by enterprise as a result of past event from which future economic benefit are expected to flow to enterprise. Result of past event એટલે પ્લાન્ટ, મશીનરી, લેન્ડ, બિલ્ડિંગ આપણે પાસ્ટમાં પરચેસ કરી હતી ને, પણ એના બેનિફિટ આપણને ક્યારે મળવાના છે? ફ્યુચરમાં. એમાં પહેલું છે કંટ્રોલ ઓફ બાય એન્ટરપ્રાઇઝ. ઓનરશિપ ઇઝ નોટ એસેન્શિયલ. આપણે એસેટ માટે ડેફિનેશનમાં તો ઓન બાય બિઝનેસ એવું લખ્યું હતું, પણ અહીંયા ઓનરશિપ ઇઝ નોટ એસેન્શિયલ. એ શેને માટે? દાખલા તરીકે લીઝહોલ્ડ પ્રોપર્ટીની ઓનરશિપ આપણી ના હોય તો પણ આપણે એને એસેટ તરીકે લખીએ. સિમિલરલી હાયર પરચેસ પર બાય કરેલી પ્લાન્ટ એન્ડ મશીનરીની ઓનરશિપ આપણી ના હોય પણ સબસ્ટેન્સ ઓવર ફોર્મને આધારે આપણે એને એસેટ તરીકે લખીએ. તો બેઝિક વસ્તુ કંટ્રોલ મીન્સ આપણે એને એસેટ ગણી શકાય એવા હોવા જોઈએ. The right of ownership is not essential. What is essential is to control over economic benefit from an asset. Example hire purchase નું જ આપ્યું છે. Result of past event. Asset arise શેનાથી થાય? Past event પરથી. Generally intangible asset like goodwill એ તો શેનાથી arise થઈ હોય? Past event થી. વર્ષોથી ધંધો જમાયો ત્યારે તો goodwill ક્રિએટ થઈ. Future economic benefit. કોઈ વસ્તુ આપણી એસેટ ક્યારે કહેવાય? જ્યારે એમાંથી આપણને ફ્યુચરમાં ઇકોનોમિક બેનિફિટ મળતો હોય, ફાયદો થતો હોય. લેન્ડ હોય તો રેન્ટ મળે, પ્લાન્ટ એન્ડ મશીનરી હોય તો પ્રોડક્શનમાં હેલ્પ કરે, ઇન્વેસ્ટમેન્ટ હોય તો એના પર ઇન્ટરેસ્ટ કાં તો ડિવિડન્ડ મળે કાં તો કેપિટલ એપ્રિસિએશન મળે. મીન્સ ફ્યુચરમાં આપણે કેશ ઓર કેશ ઇક્વિવેલન્ટથી ફ્યુચર ઇકોનોમિક બેનિફિટ મળતો હોવો જોઈએ. લાયબિલિટી કોને કહેવાય? તો લાયબિલિટી ઇઝ અ પ્રેઝન્ટ ઓબ્લિગેશન. શેનાથી અરાઈઝ થાય? પાસ્ટ ઇવેન્ટથી. કઈ રીતે પાસ્ટ ઇવેન્ટથી? પાસ્ટમાં કોઈની પાસેથી ક્રેડિટ પર ગુડ્સ ખરીદ્યો કે એસેટ ખરીદી તો અત્યારે પૈસા ચૂકવવાના બાકી ને. પાસ્ટમાં આપણે ત્યાં જે એમ્પ્લોય કામ કરતો હતો એને કામ કર્યું એટલે સેલેરી ચૂકવવાની બાકી ને. તો લાયબિલિટી પણ અરાઈઝ ક્યાંથી થાય? પાસ્ટ ઇવેન્ટથી. ધ સેટલમેન્ટ ઓફ વિચ લાયબિલિટી ચૂકવો તો શું થાય? આઉટફ્લો ઓફ રિસોર્સિસ. કાં તો પૈસા જાય કાં તો એસેટ જાય. તો એક્સપેક્ટેડ રિઝલ્ટ ઇન આઉટફ્લો ફ્રોમ ધ એન્ટરપ્રાઇઝ રિસોર્સિસ એમ્ડોઈંગ ઇકોનોમિક બેનિફિટ. ચલો પ્રેઝન્ટ ઓબ્લિગેશન. પ્રેઝન્ટ ઓબ્લિગેશન મીન્સ an obligation is a duty to act or perform in a certain way. Obligation may be legally enforceable as consequences of binding contract or a statutory requirement. તમે કોઈની પાસેથી કોઈને ગુડ્સ વેચો અને એને વોરંટી ઓફર કરો તો એ વોરંટી પણ એક પ્રકારનું શું કહેવાય? પ્રેઝન્ટ ઓબ્લિગેશન કહેવાય ને. ઇન કેસ જો વ્હીકલને કંઈ થાય કે કોઈ વસ્તુને કંઈ થાય તો વોરંટી આપનારે જો વોરંટીના કન્ડિશન્સમાં આવતું હોય તો એને રિપેર કરીને આપવું પડે. ઓબ્લિગેશન ઓલ્સો અરાઇઝ ફ્રોમ નોર્મલ બિઝનેસ પ્રેક્ટિસીસ, કસ્ટમ. દાખલા તરીકે તમે કોઈ દુકાનમાંથી કોઈ વસ્તુ ખરીદો
અને ત્યાં બોર્ડ નથી મારેલું કે વેચેલો માલ પાછો લેવામાં નહીં આવે, કે વસ્તુ ચેક કરીને લઈ જવી, અને પછી ઘરે ગયા પછી ખબર પડી કે વસ્તુ ડિફેક્ટિવ નીકળી, તો દુકાનવાળો બદલી આપશે ને, બરાબર. તો એ કસ્ટમ કે ટ્રેડિશન, કારણ કે એક વસ્તુ બદલી આપવામાં એને કંઈ બહુ નુકસાન નથી જવાનું, પણ એનો કસ્ટમર મેન્ટેન રહેવાનો છે. એન્ડ ડિઝાયર ટુ મેન્ટેન અ ગુડ રિલેશન or act in an equitable manner. An obligation is present obligation if, based on the evidence available, its existence at the balance sheet date is considered probable. એટલે કે બેલેન્સ શીટ ડેટ પર આપણે સર્ટેન થઈ ગયું કે ભાઈ આ રૂપિયા તો ચૂકવવાના જ છે. નેક્સ્ટ, અરાઇઝિંગ ફ્રોમ પાસ્ટ ઇવેન્ટ. લાયબિલિટી શેનાથી અરાઇઝ થાય, તો કે પાસ્ટ ટ્રાન્ઝેક્શનથી. સેટલમેન્ટ ઓફ લાયબિલિટીઝ, આઉટફ્લો ઓફ કેશ, એ પણ ખબર છે. કાં તો આપણે લાયબિલિટી ચૂકવવા કેશ આપીશું, દેટ ઇઝ પેમેન્ટ ઓફ કેશ, કાં તો એને એસેટ આપીશું, ટ્રાન્સફર ઓફ એસેટ, કાં તો આપણે પ્રોવિઝન કરીશું, દેટ વિલ રિડ્યુસ યોર પ્રોફિટ. રિપ્લેસમેન્ટ ઓફ ધેટ ઓબ્લિગેશન વિથ અધર ઓબ્લિગેશન, એક ઓબ્લિગેશન ચૂકવવા બીજું ઓબ્લિગેશન ક્રિએટ થશે. અને કન્વર્ઝન ઓફ ઓબ્લિગેશન ઇન્ટુ ઇક્વિટી, આપણે એને ઓનરશિપ આપી દીધી. આ બધી વસ્તુ શું થયું, આઉટફ્લો ઓફ રિસોર્સિસ. તો આ થઈ ગઈ તમારી લાયબિલિટી. ઇક્વિટી કોને કહેવાય, ઓનર્સ ફંડ, એને ઇક્વિટી કહેવાય. ઇક્વિટીમાં ત્રણ વસ્તુ આવી જાય, તો ઇક્વિટી શેર કેપિટલ, બીજું પ્રેફરન્સ શેર કેપિટલ, ને ત્રીજું રિઝર્વ એન્ડ સરપ્લસ. તો આપણે બેલેન્સ શીટ બનાવતા હતા કંપની ફાઇનલ અકાઉન્ટમાં, એમાં જે શેર હોલ્ડર ફંડમાં આવતું હતું એ બધું જ શું કહેવાય, ઇક્વિટી. ઇક્વિટી અંડરલાઈન કરો, રેસિડ્યુઅલ ઇન્ટરેસ્ટ ઇન ધ એસેટ ઓફ ધ એન્ટરપ્રાઇઝ. રેસિડ્યુઅલ એટલે બાકીનો, રેસિડ્યુઅલ એટલે બાકીનો ઇન્ટરેસ્ટ. કેમ બાકીનો ઇન્ટરેસ્ટ? બિઝનેસની એસેટ ઉપર પહેલો રાઈટ કોનો, લાયબિલિટીનો. ધંધો બંધ થઈ જાય તો એસેટ વેચીને જે બી પૈસા આવે પહેલા શું પે કરવું પડે, લાયબિલિટી. પણ લાયબિલિટી બધી પે થઈ ગયા પછી જે બચે એ કોનું, શેર હોલ્ડરનો, દેટ ઇઝ ઓનર્સનું, તો એને ઇક્વિટી કહેવાય. ફોર એક્ઝામ્પલ, ધ ફોલોઈંગ મે બી શોન સેપરેટલી. આપણે ઇક્વિટીમાં શું અલગ અલગ બતાવવાનું, ફંડ કોન્ટ્રીબ્યુટ બાય ઓનર્સ, દેટ ઇઝ શેર કેપિટલ. રિઝર્વ રિપ્રેઝેન્ટેટિંગ એપ્રોપ્રિએશન ઓફ રિટેન અર્નિંગ, કરંટ યરનું જે એપ્રોપ્રિએશન હોય અલગથી બતાવવાનું. અનએપ્રોપ્રિએટ રિટેન અર્નિંગ, દેટ ઇઝ પ્રોફિટ એન્ડ લોસ નું બેલેન્સ. રિઝર્વ રિપ્રેઝેન્ટિંગ કેપિટલ મેન્ટેનન્સ એડજસ્ટમેન્ટ, દેટ ઇઝ રિવેલ્યુએશન રિઝર્વ. એને શું કીધું, કેપિટલ મેન્ટેનન્સ એડજસ્ટમેન્ટ. દાખલા તરીકે આપણી લેન્ડ એન્ડ બિલ્ડિંગ છે, આપણે વર્ષો પહેલા પ્રોપર્ટી સપોઝ મુંબઈમાં 50 વર્ષ પહેલા 5 લાખમાં ખરીદી હતી, અત્યારે એની વેલ્યુ 100 કરોડ છે. તો 100 કરોડ વેલ્યુ છે તો આપણે બતાવવું પડે ને કે હવે રિવેલ્યુએશન પછી એની વેલ્યુ 100 કરોડ થઈ ગઈ. તો જે વેલ્યુનો વધારો થયો છે એ બધો આપણે કઈ રીતે ડિસ્ક્લોઝ કરીશું, રિવેલ્યુએશન રિઝર્વ તરીકે. Such classification can be relevant to the decision making need of the users of the financial statement. They indicate legal or other restriction on the ability of the enterprise to distribute otherwise applied equity. દાખલા તરીકે કોઈ ફંડ હોય, કોઈ રિઝર્વ હોય, એને શેર હોલ્ડરને એઝ અ ઇક્વિટી હોલ્ડર, શેર હોલ્ડર્સને ડિસ્ટ્રીબ્યુશન પર શું હોય, ડિવિડન્ડ તરીકે ડિસ્ટ્રીબ્યુટ કરવા કે બીજી રીતે ડિસ્ટ્રીબ્યુટ કરવા રિસ્ટ્રિક્શન હોય, તો એને સેપરેટલી બતાવવાનું. ફોર એક્ઝામ્પલ, સિક્યુરિટી પ્રીમિયમ. કંપની શેર ઇસ્યુ કરે અને પ્રીમિયમ લે તો એ પ્રીમિયમમાંથી કઈ ડિવિડન્ડ અપાય નહીં. ઇવન they reflect the fact that parties with ownership interest in an enterprise have differing right in relation to the receipt of dividend or the repayment of capital. આપણે જો કોઈ પક્ષકારને, પાર્ટીઝ એટલે પક્ષકારને ડિવિડન્ડ મેળવવામાં કાં તો કેપિટલ રિફંડ મેળવવામાં અલગ અલગ રાઈટ હોય તો એને અલગથી બતાવવાનો. ફોર એક્ઝામ્પલ, ઇક્વિટી એન્ડ પ્રેફરન્સ શેર. પ્રેફરન્સ શેરને ડિવિડન્ડ અને કેપિટલ રિફંડમાં ફર્સ્ટ રાઈટ હોય તો આપણે એને ઇક્વિટી શેરથી અલગ બતાવીએ. In assessing whether the item meet the definition of asset, liability or equity, consideration need to be given in underlying substance and economic reality and not merely its legal form. તો ઇકોનોમિક રિયાલિટીને આધારે, સબસ્ટેન્સને આધારે આપણે ડિસાઇડ કરીશું whether it is equity
or it is a liability or it is an asset. For example, debenture redemption fund. ડિબેન્ચર રિડમ્પશન પણ જ્યાં સુધી ડિબેન્ચરના પૈસા નથી ચૂકવ્યા ત્યાં સુધી એના લોસને પ્રોવાઈડ કરવા માટેનું પ્રોવિઝન છે. બટ આફ્ટર રિડીમિંગ ડિબેન્ચર, ડિબેન્ચર રિડમ્પશન ફંડ ક્યાં લઈ જતા હતા આપણે? જનરલ રિઝર્વમાં. તો એ શેર હોલ્ડર ફંડ ગણાઈ જાય. પછી હાયર પરચેસમાં સબસ્ટેન્સ ઓવર ફોર્મને આધારે આપણે એસેટને, ભલે લીગલ ઓનરશિપ નથી પણ આપણે એને એસેટ તરીકે લખીશું. ફોર એક્ઝામ્પલ, તમે ઇન્સ્ટોલમેન્ટ પર બાઇક પરચેસ કરી, રોયલ એનફિલ્ડ મીટિયોર 650, 6.5 લાખની બાઇક પરચેસ કરી. હવે આ 6.5 લાખની બાઇક છે એ તમે લીધી તો ખરી, તો તમે બિઝનેસમાં કાં તો પોતાના યુઝ માટે લીધી છે, તેને એસેટ તરીકે જ બતાવશો ને. ભલે એવું છે કે ભાઈ તમે હપ્તો છેલ્લો ભરશો ત્યારે તમે એના ઓનર બનવાના છો. જો હપ્તા ભરવાનું બંધ કરશો તો કંપની આવીને બાઇક પાછી લઈ જશે. તો હાયર પરચેસમાં એ લોકો વસ્તુ પાછી લઈ જઈ શકે, પણ તમારો પર્પસ શું હતો? એને ઓન કરવાનો. તો આપણે એને લીગલ ફોર્મને નહીં જોઈએ, સબસ્ટેન્સને જોઈશું. મૂળ બાબત શું છે? ઓનરશિપ. તો આપણે એને એસેટ તરીકે બતાવીશું. ઓકે, તો આ જ વસ્તુ એક્સપ્લેન કરી છે. પછીનો પોઈન્ટ આવ્યો ઇન્કમ. ઇન્કમ ઇઝ ઇન્ક્રીઝ ઇન ઇકોનોમિક બેનિફિટ ડ્યુરિંગ ધ અકાઉન્ટિંગ પીરિયડ. ઇન્કમથી શું થાય? વેલ્થ વધે. તો એવા કોઈ પણ ટ્રાન્ઝેક્શન હોય ધંધાની વેલ્થ એટલે કે નેટવર્થ વધારતા હોય, નેટવર્થ મીન્સ અસેટ માઇનસ લાયબિલિટી, તો એનું બેઝિક રીઝન શું હોય? ઇન્કમ. ઇટ ઇઝ ઇન ધ ફોર્મ ઓફ ઇનફ્લો or enhancement of asset or decrease in the liability that result in increase in equity. Inflow શું કરે? ઇક્વિટી વધારે. પ્રોફિટથી શું થાય? શેર કેપિટલ વધે ને. ઇન્કમ એન્કમ્પાસ બોથ રેવન્યુ એન્ડ ગેઇન્સ. ઇન્કમમાં રેવન્યુ અને ગેઇન બંને આવી ગયા. સપોઝ 5,000 નો ગુડ્સ 7,000 માં સોલ્ડ કર્યો તો 2,000 શું કહેવાય? ઇન્કમ કહેવાય. રેવન્યુ અરાઇઝ in the course of ordinary activity of the enterprise. It is referred to by a variety of different name including, એટલે આપણે પ્રોફિટ એન્ડ લોસ સ્ટેટમેન્ટ બનાવતા હતા એમાં બે હેડ હતા. એક હતા રેવન્યુ ફ્રોમ ઓપરેશન, એમાં આપણે સેલ્સ લખતા હતા, અને બીજું હતું અધર ઇન્કમ. એમાં ફીઝ રિસીવ્ડ, કમિશન રિસીવ્ડ, રોયલ્ટી રિસીવ્ડ, ઇન્ટરેસ્ટ રિસીવ્ડ, ડિવિડન્ડ રિસીવ્ડ, પ્રોફિટ ઓન સેલ ઓફ અસેટ, આ બધી વસ્તુ આવી જતી હતી. ગેન જે હોય એ મે ઓર મે નોટ અરાઇઝ આઉટ ઓફ ઓર્ડિનરી એક્ટિવિટી ઓફ ધ બિઝનેસ. 5,000 નો ગુડ 7,000 માં વેચ્યો તો 2,000 ગેન થયો. ધેટ ઇઝ ફ્રોમ ઓર્ડિનરી એક્ટિવિટી ઓફ ધ બિઝનેસ. પણ બિઝનેસ તો જૂનું ફર્નિચર વેચ્યું અને પ્રોફિટ થયો. ઇટ ઇઝ નોટ ફ્રોમ ધી ઓર્ડિનરી એક્ટિવિટી ઓફ ધ બિઝનેસ. આપણે કઈ ફર્નિચર વેચવાનો બિઝનેસ તો નથી કરતા. તો ગેન ઓર્ડિનરી એન્ડ નોટ ઓર્ડિનરી બંને એક્ટિવિટીમાંથી થાય. એક્સપેન્સ. એક્સપેન્સ શું કરે? ઇટ વિલ ડિક્રીઝ ઇકોનોમિક બેનિફિટ in the form of outflow or depletion of the asset in occurrence of liability. એટલે બે રીતે આપણે એક્સપેન્સ થાય. એક, કાં તો કેશ જાય કાં તો લાયબિલિટી ઇન્ક્રીઝ થાય. દાખલા તરીકે રમેશભાઈ મારા જોબ કરે છે ને, મેં એમને સેલેરી આપી તો મારા પૈસા ગયા, તો સેલેરી મારો એક્સપેન્સ થયો. રમેશભાઈ મારે ત્યાં જોબ કરે છે, 1 મહિનો કામ કર્યું બટ હજી સેલેરી આપવાની બાકી છે, તો શું ક્રિએટ થઈ? લાયબિલિટી ક્રિએટ થઈ. તો એક્સપેન્સ બે રીતે થાય, કાં તો આઉટફ્લો ઓફ રિસોર્સિસ અને બીજું અકરન્સ ઓફ ધ લાયબિલિટી. લાયબિલિટીને કારણે શું થાય? લોસ થાય. લોસ વિલ રિડ્યુસ ધ ઇક્વિટી. અધર દેન ધોઝ રિલેટિંગ ટુ ધ ડિસ્ટ્રીબ્યુશન ટુ ઇક્વિટી પાર્ટિસિપન્ટ્સ. એટલે આમાં કોની વાત તો આવી ગઈ? તો ડિવિડન્ડની વાત આવી ગઈ. અધર દેન ધોઝ રિલેટિંગ ટુ ડિસ્ટ્રીબ્યુશન ટુ ધ ઇક્વિટી પાર્ટિસિપન્ટ્સ. અહીં લખી રાખો, ઇક્વિટી પાર્ટિસિપન્ટ્સને શું આપીએ? ડિવિડન્ડ આપીએ. પ્રપોઝ ડિવિડન્ડ પણ આપણે લાયબિલિટી તરીકે લખીએ, પણ એ મળે છે કોને? ઓનર્સને. ઇટ ઇઝ ડિસ્ટ્રીબ્યુશન ઓફ પ્રોફિટ. તો એ સિવાયની વસ્તુમાં liability are those expense that arise in the course of ordinary activity of the business. અને બીજું આવી ગયું એક્સપેન્સમાં
લોસ. પ્રપોઝ ડિવિડન્ડ એ એક્સપેન્સ કહેવાય નહીં, પણ એ સિવાયની જે લાયબિલિટી છે, સેલેરી, વેજીસ, બરાબર, ગુડ્સ પરચેસ, એ બધા એક્સપેન્સ કહેવાય. ધ એક્સપેન્સ મે બી ટેક ફ્રોમ એન, એક્સપેન્સ શું થાય? આઉટફ્લો ઓફ અસેટ, ડેપ્રિસિએશન ઓફ ધ અસેટ અને એન્હાન્સમેન્ટ ઓફ ધ લાયબિલિટી. કાં તો પૈસા જાય, કાં તો ઘસારો લાગે, કાં તો લાયબિલિટી વધે. ચલો, ત્યાર પછીનો પોઈન્ટ આવ્યો રેકોગ્નાઇઝેશન ઓફ ધ એલિમેન્ટ ઓફ ધ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં કોઈ પણ એલિમેન્ટને રેકોગ્નાઇઝ કઈ રીતે કરવો? રેકોગ્નાઇઝેશન મીન્સ વોટ? આપણે કોઈ એક ટ્રાન્ઝેક્શન છે એને બેલેન્સ શીટમાં લખવી, પ્રોફિટ એન્ડ લોસમાં લખવી, એ જગ્યા ડિસાઇડ કરવી, ધેટ ઇઝ ધ રેકોગ્નાઇઝેશન. Recognition is the process of incorporating in the balance sheet or profit and loss account an item that meet the definition of element and satisfy the criteria for recognition. તો આઇટમ્સ એટલે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કે ઇવેન્ટ કે આઇટમને બેલેન્સ શીટ કે પ્રોફિટ એન્ડ લોસમાં લખવા માટેનો જે બેઝિક ક્રાઇટેરિયા છે, ધેટ ઇઝ રેકોગ્નાઇઝેશન. ઇટ ઇન્વોલ્વ ડિપિક્શન of the item in words and by monetary amount. તો આપણે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કે ઇવેન્ટને સ્પેસિફિક વર્ડ દ્વારા એક્સપ્લેન કરીએ, વર્ણવીએ. ડિપિક્ટ કરવું એટલે વર્ણવું. દાખલા તરીકે ઓનર જે પણ પૈસા લાવે બિઝનેસમાં એને આપણે કેપિટલ કહીએ. ઓનર લઈ જાય તો ડ્રોઈંગ કહીએ. આપણે બિઝનેસમાં ટ્રેડ માટે ગુડ્સ લઈએ તો એને પરચેસ કહીએ, અને જે ટ્રેડિંગ કરતા હોય વસ્તુ વેચીએ તો એને સેલ્સ કહીએ. પણ પ્લાન્ટ એન્ડ મશીનરી પરચેસ કરીએ તો એને પ્લાન્ટ એન્ડ મશીનરી કહીએ. તો દેટ ઇઝ ધ વર્ડ. અને સાથે સાથે શું હોય? મોનેટરી અમાઉન્ટ, એની વેલ્યુ. આ રીતે વસ્તુને રેકોગ્નાઇઝ કરવામાં આવે. ઇન્ક્લુઝન ઓફ ધેટ અમાઉન્ટ ઇન ધ બેલેન્સ શીટ ઓર પ્રોફિટ એન્ડ લોસ અકાઉન્ટ ટોટલ. પછી એને લખીએ ક્યાં? ઇનડાયરેક્ટલી બેલેન્સ શીટ કે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં. સ્ટાર્ટેડ વિથ જર્નલ એન્ટ્રી ટુ લેજર પોસ્ટિંગ ટુ profit and loss or balance sheet. Merely disclosing an item in the notes of account without incorporating in the balance sheet or profit and loss account is not recognition. For example, contingent liability. Contingent liability are uncertain liability. It may be possible આપણે પે કરવા પડે કે ના પણ પે કરવા પડે. તેને બેલેન્સ શીટ કે પ્રોફિટ એન્ડ લોસ એકાઉન્ટમાં ઇફેક્ટ આવતી નથી. તો ઇટ ઇઝ રેકોર્ડેડ બાય વે ઓફ નોટ. તો એ નોટને આપણે રેકોગ્નાઇઝેશન નહીં કહીએ. રેકોગ્નાઇઝેશન ક્રાઇટેરિયા. એન આઇટમ શુડ બી રેકોગ્નાઇઝ ઇફ that meet the definition of an element, asset, liability, equity, income અને expense. It is probable that any future economic benefit associated with the item will flow to or from the enterprise. એટલે કે આપણે કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરીએ એનાથી ઇકોનોમિક બેનિફિટ કાં તો બિઝનેસની અંદર આવશે, કાં તો બિઝનેસમાંથી બહાર જશે. And the item has a cost or value that can be measured with reliably. અને એને માટે આપણે લખવા માટે, આપણે ટ્રાન્ઝેક્શન વેરીફાઈડ કરવા માટે એક સ્પેસિફિક અમાઉન્ટ આપણે કહી શકીએ કે ભાઈ આ આટલી ઇન્કમ થઈ કે આટલો ખર્ચો થયો. સેલ્સ હોય તો સેલ્સની પાછળ શું લાગે? અમાઉન્ટ લાગે ને કે 5,000 રૂપીસનો સેલ્સ કર્યો. Probability of future economic benefit. Recognition of an item should not be based merely possible that there will be an outflow or inflow or future benefit, nor it is required that there should be absolute certainty. તો આઇટમને રેકોગ્નાઇઝ એટલા માટે નહીં કરવાની મિયરલી, એટલે માત્ર કે ફ્યુચરમાં એમાંથી ઇનફ્લો કે આઉટફ્લો થવાનો છે. ખરેખર એની પ્રેઝન્ટની વેલ્યુ જો ડિટરમાઇન કરી શકાતા હોય તો જ આપણે એને એસેટ, લાયબિલિટી, ઇન્કમ કે એક્સપેન્સ તરીકે રેકોગ્નાઇઝ કરવાનું. રિલાયબિલિટી એટલે વિશ્વસનીયતા ઓફ મેઝરમેન્ટ. When reasonable estimate cannot be made, the item is not recognized in the balance sheet. ખરેખર કોઈ એસેટની વેલ્યુ કે લાયબિલિટીની વેલ્યુ એસ્ટિમેટ ના કરી શકાય
તો આપણે એને બેલેન્સ શીટમાં લખીએ નહીં. લાઇકવાઇઝ કન્ટીજન્ટ એસેટ એન્ડ કન્ટીજન્ટ લાયબિલિટી or income statement. For example, it is not possible for a claim to be measured reliably. It should not be recognized as liability and expense. The existence of the claim, however, would be disclosed in the note as a contingent liability. Suppose એક વર્કરે આપણા પર કેસ કર્યો કંપની પર, તો it is not our liability. હજી કેસ પેન્ડિંગ છે, કોર્ટે ડિસિઝન નથી આપ્યું કે વર્કરને કે એની ફેમિલીને કેટલા રૂપિયા કંપનીએ પે કરવાના છે, તો એ શું કહેવાય? કન્ટીજન્ટ લાયબિલિટી. આ બધી વસ્તુ એમસીક્યુમાં આવી શકે અથવા લોંગ ક્વેશ્ચનમાં પણ. વેન શુડ એસેટ બી રેકોગ્નાઇઝ ઇન ધ બેલેન્સ શીટ? આ બધા નાના નાના પોઈન્ટ કઈ રીતે પૂછાય છે, તો પેપર સેટમાંથી યુનિટ 1 ના દરેક ક્વેશ્ચન આન્સર બનાવીને લખી નાખજો, એટલે એક્ઝામ વખતે કામ લાગે આપણને વાંચતા. So when should asset recognize in the balance sheet? An asset is recognized when હમણાં આવી ગયું it is probable that future economic benefit will flow through the enterprise. એસેટ ક્યારે કહેવાય? જ્યારે એનામાંથી ભવિષ્યમાં આપણને બેનિફિટ મળવાનો હોય. ઇન્વેસ્ટમેન્ટ હોય તો રેન્ટ, ઇન્ટરેસ્ટ, ડિવિડન્ડ, ઇન્કમ મળવાની હોય. પ્લાન્ટ એન્ડ મશીનરી હોય તો પ્રોડક્શન દ્વારા આપણે ગુડ્સ પ્રોડ્યુસ કરીશું અને સેલ કરીને ઇન્કમ મેળવીશું, તો એને એસેટ કહેવાય. The asset has a cost or value that can be measured reliably. દાખલા તરીકે સેલ્ફ જનરેટેડ ગુડવિલ, એને આપણે એસેટ તરીકે નહીં લખીએ. કેમ? ફ્યુચર ઇકોનોમિક બેનિફિટ બી મળવાનો છે, પણ એની વેલ્યુ કેટલી? 10 વર્ષથી આપણે બિઝનેસ રન કરીએ છીએ, એને કારણે બિઝનેસ જામી ગયો છે અને એનો પ્રોફિટ આટલો વધારે છે, એટલે ગુડવિલ વેલ્યુ થાય? કેમ વેલ્યુ ના થાય? કારણ કે આપણે એને માટે કંઈ ખર્ચો નથી કર્યો. તો અકાઉન્ટિંગ સ્ટાન્ડર્ડ 10 પ્રમાણે એસેટને આપણે ત્યારે જ રેકોગ્નાઇઝ કરી શકીશું કોસ્ટ કોન્સેપ્ટને આધારે, જ્યારે એને માટે આપણે કંઈ પે કર્યું. તો an asset is not recognized in the balance sheet when expenditure has been incurred for which it is considerable improbable that economic benefit will flow to the enterprise beyond the current accounting period. For example, કોઈ કંપની છે સન ફાર્મા એડવાન્સ રિસર્ચ લેબ, બરાબર? ક્યાં આવી ગઈ? અહીંયા જો વાસણા પહેલી સન ફાર્મા રોડ પર આવી ગઈ. એ શું કરે છે? એનો બીજો પ્લાન્ટ મંજુસર જીઆઈડીસીમાં છે. શું કરે છે? એડવાન્સ રિસર્ચ કરે છે, નવી નવી દવાઓ બનાવે છે અલગ અલગ પ્રકારની. સીરમ ઇન્સ્ટિટ્યૂટ શું બનાવે છે? વેક્સિન્સ બનાવે છે. પણ જ્યાં સુધી વેક્સિન સક્સેસફુલ ના થાય, કોઈ નવી દવા બને ના, ત્યાં સુધી એને કરેલા ખર્ચાને આપણે એસેટ કહી શકાય ના, ત્યાં સુધી એ એક્સપેન્સ જ કહેવાય. બટ જ્યારે એ જે એક્સપેન્ડિચર છે એને આધારે એ કોઈ દવા કે કશું બનાવવામાં સફળ થઈ જાય, એની પેટન્ટ કરાવી દે, ત્યાર પછી એની એસેટ કહેવાય. Instead, such a transaction result in the recognition of expense in the profit and loss account. When should liability recognize in the balance sheet? Okay, next point. When should liability be recognized in the balance sheet? Balance sheet માં liability recognize ક્યારે કરવી? The simple logic is that liability is recognized when it is possible that the outflow of resources embedding economic benefit will result from the settlement of the present obligation. તમે જ્યારે obligation settle કરશો ત્યારે ધંધાના રિસોર્સિસનો આઉટફ્લો થશે. The amount at which the settlement will take place measured reliably. કેટલા રૂપિયા ચૂકવવાના છે આપણે રિલાયબલી મેઝર કરી શકીએ. ઇન્કમ ક્યારે રેકોગ્નાઇઝ કરવાની? તો increase in the future economic benefit related to increase in asset or decrease in liability. ઇન્કમ બે રીતે થાય, કાં તો એસેટ વધે કાં તો લાયબિલિટી ઘટે. અને that can be measured reliability, એની અમાઉન્ટ ડિસાઇડ થઈ શકે એવી હોય. મીન્સ ઇન્કમ દ્વારા ઇન શોર્ટ શું થાય? નેટ વર્થ આપણી ઇન્ક્રીઝ થશે. એક્સપેન્સ ક્યારે રેકોગ્નાઇઝ કરવાનો? when decrease in future economic benefit related to decrease in asset કાં તો increase in liability.
અને બીજું આ જે ડિક્રીઝ છે ઇટ કેન બી મેઝર્ડ રિલાયબલી, એની અમાઉન્ટ ફિક્સ કરી શકાતી હોય, then only it is expense. Expense are recognized in the profit and loss account on the basis of direct association between cost incurred and earning of specific item of the income. એટલે એક્સપેન્સ ને રેકોગ્નાઇઝ કરવામાં કન્ફ્યુઝન થાય. આપણે એને એક્સપેન્સ ગણવો કે એસેટ ગણવો. દાખલા તરીકે તમે પ્લાન્ટ એન્ડ મશીનરી બાય કરો તો એમાં પણ ઇકોનોમિક રિસોર્સિસ આઉટફ્લો થાય, બરાબર? તો એને એસેટ ગણવો કે એક્સપેન્સ ગણવો? તો જ્યારે એને મેચિંગ કરવાની હોય રેવન્યુ સાથે, મેચિંગ ઓફ કોસ્ટ વિથ રેવન્યુ, જો આપણે આ જે ખર્ચો કર્યો છે એને એક્સપેન્સ ત્યારે જ ગણવાનો જ્યારે એનો બેનિફિટ ફક્ત અને ફક્ત કરંટ યરમાં મળતો હોય. પણ જો બેનિફિટ ગોઝ ટુ ધ ફ્યુચર પીરિયડ તો ધેટ વિલ બી કન્સિડર એઝ અવર એસેટ. અહીંયા એ જ બધી વસ્તુઓ કીધી છે, વાંચજો એકવાર. પોઈન્ટ નંબર 19, મેઝરમેન્ટ. ચલો, measurement is the process of determining the monetary amount at which the element of the financial statement are to be recognized. એટલે મેઝરમેન્ટ એ તો આપણે અકાઉન્ટની ડેફિનેશનમાં જ શીખી ગયા હતા. ટ્રાન્ઝેક્શન એન્ડ ઇવેન્ટ which can be measured in terms of money are recorded in the books of account. તો મેઝરમેન્ટ એટલે આપણે શું, એસેટ, લાયબિલિટી, ઇન્કમ, એક્સપેન્સ, ઇક્વિટી એ બધાને શેમાં મેઝર કરવાનું? ઇન ટર્મ્સ ઓફ મની, અને પછી બુક્સ ઓફ અકાઉન્ટમાં રેકોર્ડ કરવાનું. મેઝરમેન્ટના ક્રાઇટેરિયામાં સૌથી પહેલા આવ્યો હિસ્ટોરિકલ કોસ્ટ. જનરલી એસેટને આપણે કયા વેલ્યુએ રેકોર્ડ કરીએ? એને માટે જે પે કર્યું હોય, લેન્ડ, બિલ્ડિંગ, પ્લાન્ટ એન્ડ મશીનરી કઈ કિંમતે લખીએ? જ્યારે એને ખરીદતી વખતે જે અમાઉન્ટ પે કરી હોય ધેટ ઇઝ અવર કોસ્ટ, લેસ ડેપ્રિસિએશન. ઇવન ગુડ્સ પરચેસ કર્યો હોય તો કઈ કિંમતે લખીએ? કોસ્ટ પ્રાઇસ ઉપર. તો સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું આવી ગઈ? હિસ્ટોરિકલ કોસ્ટ. હિસ્ટોરિકલ કોસ્ટ મીન્સ, હિસ્ટ્રી મીન્સ પાસ્ટ. તો પાસ્ટમાં જ્યારે ટ્રાન્ઝેક્શન થયો તો ત્યારે એ એસેટ કાં તો એ એક્સપેન્સ કે લાયબિલિટી માટે જે કેશ આઉટફ્લો કે ઇનફ્લો થયો હોય that is historical cost. તો asset are recorded at the amount of cash or cash equivalent paid or the fair value of the consideration given to acquire them at the time of its acquisition. જ્યારે એસેટ ખરીદી ત્યારે જે કિંમત ચૂકવી છે તેની વેલ્યુ થઈ ગઈ. Similarly, liability are recorded at the amount proceed received in exchange of an obligation. લાયબિલિટી બી એ રીતે જ રેકોર્ડ થાય. તમે લાયબિલિટી બોરો કરો, પૈસા બેંક પાસેથી લોન લો તો કઈ વેલ્યુ લખો? જે લોન લીધી હોય એ વેલ્યુ લખો ને. or in circumstances as the amount of cash or cash equivalent expected to be paid. કરંટ કોસ્ટ કોને કહેવાય? તો એસેટ આર carried at the amount of cash or cash equivalent that would be paid if the same or equivalent asset was acquired currently. તો એસેટની કરંટ કોસ્ટ એટલે આપણી પાસે જે એસેટ છે જો એને હમણાં એક્વાયર્ડ કરી હોત તો કેટલા રૂપિયા પે કરવા પડત? ધેટ ઇઝ કરંટ કોસ્ટ. Liability carried at the amount of cash or cash equivalent that would be required to settle the obligation, that is current liability. Next is realizable value or settlement value. રિયલાઇઝેબલ વેલ્યુ કોને કહેવાય? તો આપણી એસેટને આપણે અત્યારે જ વેચી દઈએ તો જે પૈસા આવવાના છે that is the realizable value. Assets are carried at the amount of cash or cash equivalent that could be currently obtained in order to disposal of the asset. તો લાયબિલિટીની રિયલાઇઝેબલ વેલ્યુ આપણે લાયબિલિટીને જે પૈસા પે કરવાના છે that is the settlement value. એની રિયલાઇઝેબલની જગ્યાએ કયો વર્ડ વાપરીશું? સેટલમેન્ટ વેલ્યુ ઓફ ધ લાયબિલિટી. સપોઝ કોઈ લાયબિલિટી તમે જલ્દી પે કરો છો તો જલ્દી પે કરો તો શું મળે? ડિસ્કાઉન્ટ મળે ને. તો ધેટ ઇઝ ધ સેટલમેન્ટ વેલ્યુ. પ્રેઝન્ટ વેલ્યુ કોને કહેવાય? ફ્યુચર કેશ ઇનફ્લોની હમણાંની કિંમત, ધેટ ઇઝ ધ પ્રેઝન્ટ વેલ્યુ. એક વર્ષ પછી 110 રૂપિયા મળવાના હોય અને 10% રેટ ઓફ ઇન્ટરેસ્ટ ચાલતો હોય તો હમણાંની વેલ્યુ કેટલી? 100.
Assets are carried at the present discounted value of the future net cash inflow that the item is expected to generate in the normal course of the business. Liability are carried at the present discounted value of the future net cash outflow. They are expected to be required to be settled the liability in the normal course of the business. The measurement basis most commonly adopted is historical cost. આ બધી મેથડ છે. આપણે જનરલી આપણી અકાઉન્ટ કયું છે હિસ્ટોરિકલ અકાઉન્ટિંગ. તો આપણે ફોલો શું કરીશું હિસ્ટોરિકલ કોસ્ટ. This is usually combined with other measurement basis. ફોર એક્ઝામ્પલ ઇન્વેન્ટરી છે એ કઈ વેલ્યુ લખીએ તો લોઅર ઓફ ધ કોસ્ટ ઓર નેટ રિયલાઇઝેબલ વેલ્યુ. કયા કન્સેપ્ટને આધારે પ્રુડન્સને આધારે. પેન્શન લાયબિલિટી આર કેરીડ એટ ધ નેટ પ્રેઝન્ટ વેલ્યુ. કેમ વર્કર હમણાં તો રિટાયર્ડ નથી થવાનો ને, ફ્યુચરમાં રિટાયર્ડ થવાનો છે ને, તો ફ્યુચરમાં એને જે પેન્શન આપવાનું છે એનું ડિસ્કાઉન્ટિંગ કરીએ તો એની વેલ્યુ હમણાં કેવી હોય ઓછી હોય ને. તો આ થઈ ગયું હાઉ ટુ મેઝર ધ એસેટ ઓર લાયબિલિટી. ક્લિયર.